बॉस, कितने दिन हो गए कोई मुर्गा नहीं मिला। मैं भी यही सोच रहा हूँ। अरे बॉस, कोई आ रहा है। કોણ છો ભાઈ તમે? जूली, आप पूछे जे तू कौन से? बड़े सूखे जंगल के लूखे डाकू हैं हम। ए, लूट लो सबको। ए, तू गाड़ी ले ले, गाड़ी। બહુ થાકી ગયા, હવે આપણે ક્યાં જઈશું? અને કેવી રીતે જઈશું? દૂર દૂર મકાન દેખાય છે. हवा हवा ए हवा खुशबू लुटा दे कहाँ खुली हाँ खुली. વાવ, એટલું સરસ સાઉન્ડ. હું તો નાચવા જવાની, પણ તું તો થાકી ગઈ છે ને? હા, આ સાઉન્ડ સાંભળીને મારો બધો થાક ઉતરી ગયો છે. હું તો ચાલી दे यार मिला दे यार मिला दे. સાઉન્ડનો આ કમાલ છે શ્રી ખોડલ સાઉન્ડ એન્ડ ટ્રેડિંગનો. સુરતમાં ડબલ ફ્રેમ અને ડામર કોટિંગ બનાવતી એક જ કંપની. અમારે ત્યાં નવરાત્રી, ગણપતિ અને ડીજે સાઉન્ડ સિસ્ટમ બનાવી આપવામાં આવશે. વાતથી વખાણ નહીં, સાંભળીને ખાતરી કરો. ટેકનિશિયન દ્વારા સંપૂર્ણ માહિતી. અમારી બીજી કોઈ શાખા નથી. તો લાઈવ ડેમો માટે આજે જ પધારો શ્રી ખોડલ સાઉન્ડ એન્ડ ટ્રેડિંગમાં. 16-17 યોગી કૃપા શોપિંગ સેન્ટર, શ્યામધામથી યોગી ચોક રોડ, મહાવીરની સામે, નાના વરાછા, સુરત.